સિમ્પલ દેશી આઈટમ ચૂલા ઉપર ભઠ્ઠે બનાવવામાં આવે છે. આજની પહેલી રેસીપી હું તમને કહું ને તો રીંગણાનો ઓળો છે. એ તમને ટ્રેડિશનલ રીતે અહીંયા કેવી રીતે બનાવે છે એ આખી રેસીપી તમને આ વિડીયોમાં બતાવી. સ્કીપ કર્યા વિના પૂરો વિડીયો જોજો. આ સિંગ તેલ છે રામજીભાઈ? હા, સિંગ તેલ. ઓકે, અંદાજે કેટલું તેલ લીધું? 1.5 કિલો જેવું. ઓકે, અને આ જે ઓળો અત્યારે આપણે બનાવો છો કેટલા જણા લોકો માટે બનશે? 30 જણા માટે બનશે. 30 જણાની ક્વોન્ટિટી છે ને? ઓકે, ચાલો આ આવી ગયા મસાલા એમાં. હવે જો કલર જામશે ભાઈ ભાઈ. હવે સરસ મજાનું આમ જો તમે મસ્ત રીતે મિક્સ કરી લેવાનું છે. ભાઈ આ સિઝનનો પહેલો ઓળો જો ભાઈ. હા ગોપાલભાઈ? રોટલાની એટલી મીઠાશ, રીંગણાની એટલી મીઠાશ. ટ્રેડિશનલ દેશી જમવું હોય હું એમ કહીશ કે આ રોડ ઉપર આ બેસ્ટ લોકેશન છે. ભાવનગરથી નહીં ઘણા લોકો જો સ્પેશિયલ આ બાજુ નીકળવાના ધક્કો ખાવો હોય ને તો ધક્કો ખાઈ લેજો, એમાં કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. ઓળો ને રોટલો મોજ આવી ગઈ છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે તળાજા ગામના હાઈવે ઉપર. સિમ્પલ દેશી આઈટમ ચૂલા ઉપર ભઠ્ઠે બનાવવામાં આવે છે. આજની પહેલી રેસીપી હું તમને કહું ને તો રીંગણાનો ઓળો છે. એ તમને ટ્રેડિશનલ રીતે અહીંયા કેવી રીતે બનાવે છે એ આખી રેસીપી તમને આ વિડીયોમાં બતાવી. સ્કીપ કર્યા વિના પૂરો વિડીયો જોજો. 1 by 1 3 થી 4 રેસીપી આપણે આ જગ્યાની મૂકીશું જે બહુ ડિફરન્ટ અને અલગ રીતે કાઠિયાવાડી ટ્રેડિશનલ રેસીપી તમને બતાવશું. લોકેશનની વાત કરીએ તો એ આપણી સાથે ગોપાલભાઈ જોડાણા છે. ગોપાલભાઈ આપણને જણાવશે કે આ જગ્યા ક્યાં આવેલી છે? આનંદભાઈ, શેત્રુજી પોલ ચડતા તમે ડાબી સાઈડમાં સીતારામ દેશી ઢાબા, તમારે અંદર નથી જવાનું. તળાજા ગામમાં નથી જવાનું, આ બ્રિજ નથી ચડવાનો. હા. અને સ્કીપ કર્યા વિના પૂરો વિડીયો જોજો. અને હવે ઠંડીનો માહોલ ચમકારો ચાલુ થાય છે. ટ્રેડિશનલ આના પછી 1 by 1 રેસીપી તમને જોવા મળશે. ચાલો હવે જાજી વાર નહીં કરીએ, રેસીપી તમને બતાવીએ. શરૂ કરીએ. રામજીભાઈ આપણને પેલા સૌથી પહેલા છે ને ઓળાની રેસીપી આપવાના છે. આ સિંગ તેલ છે રામજીભાઈ? હા, સિંગ તેલ. ઓકે, અંદાજે કેટલું તેલ લીધું? 1.5 કિલો જેવું. ઓકે, અને આ જે ઓળો અત્યારે આપણે બનાવો છો કેટલા જણા લોકો માટે બનશે? 30 જણા માટે બનશે. 30 જણાની ક્વોન્ટિટી છે ને? ઓકે, મેથી નાખું છું પહેલા. આ ઓળાની રેસીપી બને છે એમાં સૌથી પહેલા સૂકી મેથીથી વઘાર કરી છે એમ? વાહ. પછી રાઈથી, પછી રાઈ, પછી આ જીરું, આખું જીરું, પછી નાખીશું હિંગ. ઓકે, હિંગ આવી ગઈ. ડુંગળી, લીલી ડુંગળી. ઓકે, લીલું મરચું છે, લીલું મરચું પેસ્ટ કરી નાખી છે. પછી છે આ પેલું લસણ 2 ચમચી. હા, પછી આદુ. ઓકે, આદુ એ 2 ચમચી. 1.5 ચમચી જેટલું. 1.5 ચમચી. ઓકે, જો અહીંયા નીચે અત્યારે ભઠ્ઠો ચાલુ છે. અહીંથી ટેમ્પરેચર સેટ કરે છે ભાઈ. આ ઝીણું કટિંગ કરેલા ટમેટા નાખું છું. 5 મિનિટ જેવું થયું છે ડુંગળીને બધું સતળાઈ ગયા પછી આ ટમેટા ઉમેર્યા છે ભાઈ. આ ડુંગળી ને ટમેટા અંદાજે કેટલી ક્વોન્ટિટીમાં હતા? ડુંગળી કિલો જેટલી ડુંગળી હતી, કિલો જેટલા ટમેટા. ઓકે, હવે આ મસાલો તૈયાર થાય છે ઓળોમાં નાખવા માટે. આ લાલ મરચું પાવડર છે. ઓકે, પછી હળદર છે. ઓકે, 2 ચમચ. પછી આ ધાણા જીરું છે 2 ચમચ. હવે મીઠું છે 3 ચમચ. ચાલો આ આવી ગયા મસાલા એમાં. હવે મારે નીચે ઉતારી લેવાનું છે. ગરમ નથી લાગતું? આદત રોજની કા ભાઈ ભાઈ. હવે સરસ મજાનું આમ જો તમે મસ્ત રીતે મિક્સ કરી લેવાનું છે. શું છે? રેડી? હાલો, જો અમારું જમવાનું આવી ગયું છે. આ લસણની ચટણી છે જે કોમ્પ્લિમેન્ટરી આપે છે તમારે કોઈને જોતી હોય તો. પછી આ છે ગોળ,
એની કિંમત 10 રૂપિયા છે. તમારે જોતો હોય તો તમને આપી શકે છે. 4 અલગ અલગ શાક છે, સાથે આ 3 દાળ મિક્સ છે. આની અંદર અડદની દાળ છે, તુવેરની દાળ છે, 3 અલગ અલગ દાળ મિક્સ છે. ક્વોન્ટિટી આનાથી થોડીક વધારે હોય શાકની. આ તો અમે ટેસ્ટિંગ માટે આવી રીતના લેતા હોય. એટલે પાપડ જોતો હોય તો પાપડની કિંમત છે 5 રૂપિયા. અમૂલની છાશ આપે છે ગ્લાસ ભરીને, એની કિંમત છે 10 રૂપિયા. દહીં તીખારી જોતી હોય તો એના 40 રૂપિયા છે. બાકી રીંગણાનો ઓળો, ઢોકળી, ગાંઠિયાનું શાક આ ત્રણેયના 50 રૂપિયા છે. રોટલાની કિંમત છે 25 રૂપિયા. આ વાત થઈ ગઈ આપણે ભાવની. ઓળાથી શરૂઆત કરીએ. આવો નજીક આવો ભાઈ. આ સિઝનનો પહેલો ઓળો છે ભાઈ. હા ગોપાલભાઈ. રોટલાની એટલી મીઠાશ, રીંગણાની એટલી મીઠાશ. બીજું આ બાર્બેક્યુ શેકતા હોય ને એવી રીતના આ બધા મરચાં શેકેલા છે, કોબીજનો સંભારો છે, ડુંગળી છે, આ બધી વસ્તુઓ કોમ્પ્લિમેન્ટરી છે. હવે થોડુંક છે ને મને આ ચટણી ઉપર ધ્યાન ગયું છે. ચટણી પહેલાં ટ્રાય કરીએ. લસણની ચટણી. આ તો ભાઈ કાઠિયાવાડની મોજ છે. રોટલો, લસણ ચટણી, છાશ દઈ દઈએ એટલે પૂરું. કાંઈ ન ઘટે. વાહ ભાઈ વાહ. જો બાજરાના રોટલાની જગ્યાએ કોઈને ગુજરાતી રોટલી ખાવી હોય, ફુલકા રોટી, તો એ પણ અહીંયા અવેલેબલ છે. આ જો ગુજરાતી રોટલી છે, એકદમ સોફ્ટ હો. એકદમ સોફ્ટ. અને આ પણ અહીંયા ભઠ્ઠે જ અત્યારે લાઈવ ગરમ ગરમ અત્યારે ઉતરે છે. ઓમ કહીને કે એક કમ્પ્લીટ કાઠિયાવાડનું પેકેજ છે. ટ્રેડિશનલ દેશી જમવું હોય હું એમ કહીશ કે આ રોડ ઉપર આ બેસ્ટ લોકેશન છે. ભાવનગરથી નહીં, ઘણા લોકો જો સ્પેશિયલ આ બાજુ નીકળવાના ધક્કો ખાવો હોય ને તો ધક્કો ખાઈ લેજો. એમાં કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. ઓળો ને રોટલો મોજ આવી ગઈ છે. હવે આ વિડીયો હું ટુ બી કન્ટિન્યુ કરું છું. નેક્સ્ટ વિડીયોમાં તમને બીજી ઢોકળીની રેસીપી જોવા મળશે, જે અત્યારે આપણે આગળ તમને બતાવશું. વિડીયો સારો લાગ્યો હોય તો આગળ શેર કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.